નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા વખતે શુક્રકોષ જનનની પ્રક્રિયા જે શુક્રકોષ જનનની પ્રક્રિયા વિશેની વાત કરી ગયા હતા। આજે જે આપણે વાત કરવાની છે એ છે અંડકોષ જનનની પ્રક્રિયા સમજાવવા। તો કે અંડકોષ જનન જે છે અથવા તો માદા કોષ જનન એ અંડકોષ અથવા તો અંડ તરીકે એને ઓળખવામાં આવે અને આ અંડકોષ જે ઉત્પન્ન થવાની પ્રક્રિયા છે એને આપણે અંડકોષ જનન તરીકે ઓળખીએ। અંડકોષ જનનની પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા એ અંડપિંડના જનન અધિચ્છદ કોષમાં થતી જોવા મળે। હવે આમ તમે જો અહીંયા આકૃતિ જોશો બરાબર, તો આકૃતિની અંદર ગુણન તબક્કો અને વૃદ્ધિ તબક્કો આ બે તબક્કાઓ તમને એક જ સરખા દેખાશે, શુક્રકોષ જનન જેવા જ દેખાશે, પણ અહીંયા જે પરિપક્વ જનન તબક્કો છે એ પરિપક્વ જનન તબક્કામાં ફેર છે। એટલે કે શુક્રકોષ જનનની પ્રક્રિયા કરતા અંડકોષ જનનની પ્રક્રિયામાં જે તફાવત છે તફાવત એ મુખ્યત્વે ક્યાં છે તો કે એ પરિપક્વ તબક્કાની અંદર આપણને જોવા મળે। અહીંયા પણ અંડકોષ જનનની જે પ્રક્રિયા છે એને ત્રણ તબક્કામાં જ વહેંચવામાં આવે, ગુણન તબક્કો, વૃદ્ધિ તબક્કો અને પરિપક્વ તબક્કો। સૌથી પહેલા આપણે વાત કરીએ ગુણન તબક્કાની, તો કે જનન કોષ જે છે એ અંડમાત્ર કોષનું નિર્માણ કરવા માટે ઝડપથી વિભાજન પામે। આ પ્રક્રિયા ક્યાં થાય તો કે ભાઈ અંડકોષ જનનની પ્રક્રિયા થાય તો કે અંડપિંડના જનન અધિચ્છદમાં થાય, બરાબર, કે જ્યાં આ જનન અધિચ્છદનું કોણ એટલે અધિચ્છદી એટલે કે સૌથી બહારનું કોણ છે, બરાબર, એટલે કે અંડપિંડની અંદરની તરફ આવેલું એ સૌથી કોણ છે કે જેની અંદર આ અંડકોષ જનનની પ્રક્રિયા જે થતી આપણને જોવા મળે। અંડમાત્ર કોષ જે છે એનું સમવિભાજન દ્વારા ગુણન પામે છે અને પ્રાથમિક પૂર્વ અંડકોષનું નિર્માણ પામે અને વૃદ્ધિ તબક્કામાં દાખલ થાય। જો અહીંયા આપણે આકૃતિમાં દર્શાવેલું છે આ અંડકોષ જનનની પ્રક્રિયાની શરૂઆત થઈ, જેની અંદર આ જે છે એ જનન અધિચ્છદનો જે કોષ છે એ બરાબર એમાંથી સમવિભાજન થાય એટલે એને પરિણામે આ અંડ માતૃકોષ અથવા તો માતૃ અંડકોષ છે એનું નિર્માણ થતું જોવા મળે। હવે એના પછીની વાત કરીએ વૃદ્ધિ તબક્કાની, તો કે વૃદ્ધિનો જે તબક્કો છે વૃદ્ધિનો તબક્કો એ શુક્રકોષ જનનની પ્રક્રિયામાં ટૂંકો હતો, જ્યારે અંડકોષ જનનની પ્રક્રિયામાં એ શુક્રકોષ જનનનો તબક્કો જે શુક્રકોષ જનનની પ્રક્રિયાનો જે તબક્કો છે એના કરતા અંડકોષ જનનમાં વૃદ્ધિનો તબક્કો પ્રમાણમાં કેવો હોય તો કે લાંબો હોય છે। વૃદ્ધિ તબક્કામાં પ્રાથમિક પૂર્વ અંડકોષનું કદ બેહદ વધે છે। પ્રાથમિક પૂર્વ અંડકોષની અંદર શું છે તો કે ચરબી અને પ્રોટીન બે ભેગું થાય અને જરદીના સ્વરૂપમાં એનું સંગ્રહ થાય, બરાબર। હવે પ્રાથમિક પૂર્વ અંડકોષનો કોષરસ, તો કે પ્રાથમિક પૂર્વ અંડકોષના જે કોષરસ છે એની અંદર આરએનએ, ડીએનએ, એટીપી અને ઉત્સેચકોથી ભરેલો હોય। આ ઉપરાંત એની અંદર શું હોય તો કે કણાભસૂત્ર, ગોલ્ગી ગાય, રિબોસોમ્સ વગેરે કોષરસની અંદર જમા થાય। કેટલીક વખત તમને એમસીક્યુમાં પૂછવામાં આવે કે ભાઈ પ્રાથમિક પૂર્વ અંડકોષના જે કોષરસ જે છે એની અંદર કયા કયા ઘટકોની હાજરી છે એ હાજરી જોવા મળે, તો ત્યાં તમને આરએનએ, ડીએનએ, એટીપી, ઉત્સેચકો એવા બધા ઓપ્શન જે છે એવા બધા ઓપ્શન તમને આપેલા હોય, તો એની અંદર તમારે એ ઓપ્શન જે છે એ ઓપ્શનને ધ્યાનમાં રાખવા। હવે અહીંયા આપણે આકૃતિ સમજતા એની અંદર આપણે વાત કરી કે ભાઈ આ અંડ માતૃકોષ છે એની અંદર વૃદ્ધિ થાય એને પરિણામે પ્રાથમિક પૂર્વ અંડકોષ તરીકે એ પરિણમે છે, બરાબર। આ તબક્કા દરમિયાન પ્રાથમિક પૂર્વ અંડકોષના કોષ કેન્દ્રમાં પણ ફેરફાર થાય અને કોષ કેન્દ્ર રસના જથ્થામાં વધારો થઈ અને એનું કદ વધે, એટલે આ કોષ કેન્દ્ર છે એનું કદ વધે અને કોષનું કદ પણ વધે છે। જ્યારે પ્રાથમિક પૂર્વ અંડકોષના કોષરસ અને કોષ કેન્દ્રનો વિકાસ પૂર્ણ થાય ત્યારે એ પરિપક્વ તબક્કા માટે તૈયાર થતો જોવા મળે। પરિપક્વ તબક્કા દરમિયાન પ્રાથમિક પૂર્વ અંડકોષ જે છે એનું અર્ધીકરણ થાય, એમાંથી દ્વિતીય પૂર્વ અંડકોષ બને, દ્વિતીય પૂર્વ અંડકોષનું પાછું અર્ધીકરણ થાય એટલે એને પરિણામે એની અંદરથી અંડકોષનું નિર્માણ થતું આપણને જોવા મળે।
હવે આપણે વાત કરીએ પરિપક્વન તબક્કા. તો કે પરિપક્વન તબક્કાની શરૂઆતમાં પરિપક્વન વિભાજન અથવા તો અર્ધસૂત્રી વિભાજનની સાથે એની શરૂઆત. આ વિભાજન શુક્રકોષના અર્ધસૂત્રી વિભાજનથી તદ્દન અલગ છે. જો મેં તમને ત્યારે કીધું આગળ એ વાત કરી હતી કે ભાઈ આ જે પ્રક્રિયા છે, અહીંયા જે તમને કોઈ એવું પૂછે કે ભાઈ શુક્રકોષ જનન અને અંડકોષ જનનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં ફેર શું છે, તો ત્યારે આપણે કહીશું કે ભાઈ બંનેનો બંનેનો જે પરિપક્વન તબક્કો છે એ બંનેનો પરિપક્વન તબક્કો એ એકબીજાથી તદ્દન અલગ છે. અહીં પ્રથમ અર્ધીકરણ બાદ પ્રાથમિક પૂર્વ અંડકોષ એક મોટા કદના એકકીય દ્વિતીય પૂર્વ અંડકોષ અને એક નાના કદના એકકીય પ્રથમ ધ્રુવકાયમાં અસમાન વિભાજન પામે છે. શુક્રકોષ જનનની પ્રક્રિયામાં સમાન વિભાજન પામતા હતા, અહીંયા બે અસમાન કદના કોષોનું નિર્માણ થાય. મોટો કોષ જે છે એ દ્વિતીય પૂર્વ અંડકોષ તરીકે ઓળખાય છે, જ્યારે નાનો જે કોષ જે છે એ નાનો કોષ એ આપણને પ્રથમ ધ્રુવકાય જે છે પ્રથમ ધ્રુવકાય તરીકે ઓળખાતું જોવા મળે છે. હવે આ દ્વિતીય પૂર્વ અંડકોષ, તો કે દ્વિતીય પૂર્વ અંડકોષ જે છે એ અંડપિંડમાંથી મુક્ત થાય તો એનો અર્થ જે આપણે કહીએ છીએ અંડકોષપાતની પ્રક્રિયા છે. બરાબર? જ્યારે આ દ્વિતીય પૂર્વ અંડકોષ જે છે એ અંડકોષ એ અંડપિંડમાંથી મુક્ત થાય, બરાબર, એટલે જે અંડપિંડ નિવાપ જે છે અંડવાહિની નિવાપ છે, અંડવાહિની નિવાપ દ્વારા એ અંડવાહિનીમાં દાખલ થતા આપણને જોવા મળે. હવે આ દ્વિતીય પૂર્વ અંડકોષ જે છે એ અંડવાહિનીમાં દાખલ જ્યારે શુક્રકોષ જે છે એ શુક્રકોષ એ દ્વિતીય પૂર્વ અંડકોષમાં પ્રવેશે ત્યારે તે દ્વિતીય અસમાન અર્ધીકરણ પામે અને એક દ્વિતીય ધ્રુવકાય અને એક અંડકોષ ઉત્પન્ન કરે. અહીંયા આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જો શુક્રકોષ જે છે એ શુક્રકોષ એ દ્વિતીય પૂર્વ અંડકોષમાં પ્રવેશે તો જ આ પ્રક્રિયા થતી જોવા મળે. હવે આપણે વાત કરીએ પ્રથમ ધ્રુવકાય. તો કે પ્રથમ ધ્રુવકાય જે છે એ દ્વિતીય સમાન અર્ધીકરણ પામે છે અને બે દ્વિતીય ધ્રુવકાય ઉત્પન્ન કરે. તેમ છતાં જો શુક્રકોષ દ્વિતીય પૂર્વ અંડકોષમાં ન પ્રવેશે તો અંડકોષના નિર્માણ માટે અર્ધીકરણ પૂર્ણ થાય એની પહેલા જ અધપતન થાય છે. બરાબર? આ અધપતન થવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને આપણે ઋતુસ્રાવ અથવા તો માસિક ચક્ર જે છે એ માસિક ચક્ર તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ. બરાબર? જે આપણે આગળ ભણ્યું. પરિપક્વ અંડકોષ જે છે એ કોષ જેવી જ રચના છે ધરાવે છે. જો આ પરિપક્વ અંડકોષની રચના છે. સૌથી બહારનું આવરણ છે રક્ષણાત્મક કોણ હોય જેને જેલી કોણ તરીકે ઓળખવામાં આવે. આ એની અંદર આ બરાબર પ્રોટીન અને ચરબીના એ ઘટકો રહેલા છે જેને આપણે ચરબી અથવા તેને ચરબી બિંદુઓ તરીકે ઓળખીએ. આ એનું કોષ કેન્દ્ર છે અને આ એનું પ્રથમ ધ્રુવ કહે છે. ખ્યાલ આવી ગયો? Ovulation is a part of the menstrual cycle when the ovary releases a ripe egg, or ovum. Inside the ovary are hundreds of thousands of follicles. Each follicle is a hollow ball of cells with an immature egg in the center. The typical 28-day menstrual cycle begins on the first day of menstrual bleeding. During the first 7 days of the cycle, a few follicles begin to grow at the same time. These maturing follicles secrete estrogen hormone into the bloodstream to prepare the lining of the uterus for pregnancy. Around day 7, all of the follicles stop growing and begin to degenerate, except for one. This dominant follicle continues to grow and nourishes the developing egg inside it. Around day 12, the follicle secretes a large amount of estrogen into the bloodstream. When the estrogen reaches the hypothalamus and the pituitary gland in the brain, the anterior or front part of the pituitary gland releases a huge surge of luteinizing hormone into the bloodstream. Around day 14,
luteinizing hormone causes the follicle to undergo a sudden growth spurt. Right before ovulation, the egg detaches from the inside of the follicle. The bulging follicle releases chemicals, causing one of the two fallopian tubes to move in closer and surround the follicle. The follicle swells until it bursts open, ejecting the egg and fluid from the follicle into the abdominal cavity. In response, the fimbriae, tiny projections at the end of the fallopian tube, sweep across the ovulation site and pick up the egg. Microscopic cilia on the fimbriae surface transport the egg to the entrance of the fallopian tube. Inside the walls of the fallopian tube, muscular contractions gently push the egg towards the uterus. After ovulation, the egg lives for 12 to 24 hours, so it must be fertilized by a sperm from the male during this time for a woman to become pregnant. If it's not fertilized, the egg dissolves away and is shed along with the uterine lining during menstruation.